हाय गाइस, वेलकम टू माय चैनल यूनिक फार्माटेक। मित्रों, આજના વિડીયોમાં આપણે ઉધરસ વિશે વાત કરીશું કે ઉધરસ શું છે, તે શાના કારણે થાય છે તથા તેના સિમ્પટમ, તેના કોઝિસ, તેની ટ્રીટમેન્ટ વિશે વાત કરીશું। ઉધરસ યા તો ખાંસી, જેને આપણે ખાંસી પણ કહીએ છીએ, તેને મેડિકલ સાયન્સની ભાષામાં વૂફિંગ કફ કહેવામાં આવે છે। મિત્રો, વાત કરીએ કે ખાંસી કે ઉધરસ શાના કારણે થાય છે, તો મિત્રો ખાંસી કે ઉધરસ એક વાયરસ ઇન્ફેક્શનના કારણે થાય છે કે જેનું નામનું કહેવામાં આવે તો તેનું નામ છે બોટ્રેસિસ પેર્ટુસિસ વાયરસ। સૌથી પહેલાં તો આપણી બોડીની અંદર જાય છે અને તે રેસ્પિરેટરી ટ્રેકને ઇફેક્ટ કરે છે કે આ ઇન્ફેક્શનને આપણે રેસ્પિરેટરી ટ્રેક ઇન્ફેક્શન પણ કહી શકાય છે। આ એક રેસ્પિરેટરી ટ્રેક ઇન્ફેક્શન છે કે એટલે કે આપણા શ્વાસોશ્વાસમાં ઇન્ફેક્શન થાય છે, જેના કારણે આપણને ખાંસી અથવા તો ઉધરસ આવે છે। હવે મિત્રો તેના સિમ્પટમની વાત કરવામાં આવે કે જો ઉધરસ આવતી હોય અથવા તો વૂફિંગ કફ થયો હોય તો કયા કયા સિમ્પટમ જોવા મળે છે કે સૌથી પહેલાં તો મિત્રો તમને ખાંસી થશે અથવા તો ઉધરસ આવશે, કફ થશે, પછી સ્વિઝનિંગ એટલે કે તમારા નાકમાંથી પાણી વહેવું જેવા લક્ષણો જોવા મળશે। મિત્રો આ એક ડ્રોપલેટ ઇન્ફેક્શન છે કે એટલે કે પર્સન ટુ પર્સન જાય છે। જો મિત્રો કોઈ પણ વ્યક્તિને જો ખાંસી અથવા તો ઉધરસ થઈ ગઈ હોય અને તે બીજાના સંપર્કમાં આવે છે તો તેને પણ મિત્રો આ ઇન્ફેક્શન લાગે છે અને તેને પણ ખાંસી અથવા તો કફ થવાની શક્યતા રહે છે। હવે વાત કરીએ કે મિત્રો આ ખાંસી કે જેને વૂફિંગ કફ કહેવામાં આવે છે તે કેટલા દિવસ રહે છે, તો આ ઇન્ફેક્શન 7 થી 14 દિવસ સુધી રહે છે અને 14 દિવસ પછી તે આપોઆપ અથવા તો 7 દિવસ પછી આપોઆપ મટી જાય છે। હવે તેના ઉપચારની વાત કરવામાં આવે કે જો ઉધરસ થઈ હોય તો તેના માટે શું લેવું જોઈએ, તેના માટે કઈ દવા લેવી જોઈએ અને મિત્રો કોઈ પણ પર્સનને જ્યારે વૂફિંગ કફ થાય છે ત્યારે સૌથી પહેલાં સિમ્પટમની અંદર એક તો નાકમાંથી પાણી નીકળવું અને કફ નીકળવાનો ચાલુ થાય છે। તો મિત્રો સૌથી પહેલાં તો તમારે કફ બહાર રિમૂવ કરવો જોઈએ અને જો નાકમાંથી પાણી નીકળે છે તો તેને ક્લીન કરવું જોઈએ। આ ઇન્ફેક્શન થયું હોય કે જેને વૂફિંગ કફ કહેવામાં આવે છે તેના માટે એન્ટીબાયોટિક લેવામાં આવે છે, એને સેપ્રાન ટેબ્લેટ કહેવામાં આવે છે અથવા તો સેફિઝિમ 200 નામની ટેબ્લેટ, એમ્પિક્સિલિન અથવા તો એરિથ્રોમાઇસિન 50 mg કે પછી એઝિથ્રોમાઇસિન 500 mg અથવા તો 2800 mg ટેબ્લેટ લેવામાં આવે છે। હવે મિત્રો વૂફિંગ કફ થયો હોય તો કઈ સાવધાની રાખવી જોઈએ તેની વાત કરવામાં આવે તો વૂફિંગ કફ થયો હોય તો મિત્રો જો કોઈ પણ પર્સનના સંપર્કમાં ના આવવું જોઈએ, એટલે કે જો મિત્રો જો તમને ખાંસી આવતી હોય અને તમે બીજાના સંપર્કમાં આવશો તો તેને પણ ઇન્ફેક્શન લાગશે અને તેને પણ ખાંસી થવાની શક્યતા રહેશે। તો મિત્રો જો તમને ખાંસી આવે છે તો સૌથી પહેલાં તો તમારે મોઢા આગળ રૂમાલ રાખવો જોઈએ કે જેના કારણે તેના ઇન્ફેક્શનના બેક્ટેરિયા અથવા તો વાયરસ કહેવામાં આવે તો એ વાયરસ બીજા પર્સનની અંદર જાય નહીં અને તેને પણ ઇન્ફેક્શન ના લાગે। મિત્રો જ્યારે ઉધરસ અથવા તો ખાંસી આવે છે ત્યારે તેની સાથે મુકસ એટલે કે કફ પણ નીકળે છે। મિત્રો આ કફને તમારે રેગ્યુલર જેટલી વાર કફ આવે છે તેટલી વાર રિમૂવ કરવો જોઈએ। આ વાયરસ એવો છે કે કોઈ પણ પર્સનની અંદર જોવા મળે છે કે જ્યારે નાના હોય કે પછી મોટા હોય બધાની અંદર મિત્રો અમુક ટાઈમે અમુક ઇન્ફેક્શન એવા છે કે જે આખી બોડીને ઇફેક્ટ નથી કરતા પણ એક પર્ટિક્યુલર ભાગને જ ઇફેક્ટ કરે છે। જેમ કે જો વૂફિંગ કફ થયો હોય તો તે સૌથી પહેલાં તો રેસ્પિરેટરી ટ્રેકને ઇફેક્ટ કરે છે કે જેના કારણે મિત્રો રેસ્પિરેટરી ટ્રેકની અંદર ઇન્ફેક્શન લાગે છે અને તમને વૂફિંગ કફ એટલે કે ઉધરસ, ખાંસી કે પછી પેટમાં દુખાવાની પ્રોબ્લેમ શરૂ થઈ જાય છે। મિત્રો વૂફિંગ કફ થાય છે ત્યારે મિત્રો તમારે ગરમ પાણી પીવું જોઈએ અથવા તો ઉકાળેલું પાણી પીવું જોઈએ। તેના લક્ષણો અથવા તો તેના માટે કઈ દવા લેવી જોઈએ તેના વિશે વાત કરી। તો મિત્રો મારો વિડીયો ગમ્યો તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો। આવતા વિડીયોમાં હું ફરી મળીશ નવા વિડીયો સાથે। તો જય હિન્દ, જય ભારત, જય માતાજી।